નમસ્તે, હું આજે એક નવો સાહસ પ્રયત્ન કર્યો. 100 કિલોમીટર સાયકલિંગ હું સવારે એન્ડ હેપી સન્ડે સવારે 6:34 મિનિટે સાયકલ લઈને અહીંયા આપણા ઘર એટલે કે લાંગોદરા જૂનાગઢ જિલ્લાનું, ત્યાંથી કુકસવાડા થઈ માંગરોળ સોમનાથ હાઈવે, માંગરોળ પછી સીલ અને સીલ પછી માધવપુર અને માધવપુર બાદ આવે છે મોચા હનુમાન. તો અહીંથી એક્ઝેક્ટ ઘરેથી એકોર્ડિંગ ટુ મેપ મોચા હનુમાન 50 કિલોમીટર થઈ જાય છે. તો સવારે ત્યાં 3 કલાકનું કન્ટિન્યુ સાયકલિંગ કરી અને 50 કિલોમીટર પૂરું કર્યું અને રિટર્નમાં અહીં આવતા આવતા 1:34 મિનિટ થઈ, એટલે આઈ થિંક 7 કલાક આ 100 કિલોમીટરના સાયકલિંગમાં લાગેલું. તો મારો જે સાયકલિંગનો એક્સપિરિયન્સ, તો આઈ થિંક 100 કિલોમીટરના બેઝમાં થોડા કેટલાક દિવસથી તમને યાદ છે કોમ્યુનિટીમાં મેં એક પોસ્ટ મૂકેલી હતી 5 કિલોમીટર 20 મિનિટ 2 સેકન્ડમાં. ત્યારથી થોડુંક રનિંગ 2-3 દિવસ કરેલું, પછીથી સાયકલિંગ 27 કિલોમીટર 26 કિલોમીટર 44 કિલોમીટર આવું 3 દિવસ સુધી સાયકલિંગ કરેલું હતું. ગઈકાલે 1 દિવસ રેસ્ટ લીધેલો અને આજે ટ્રાય કરી 100 કિલોમીટર માટે એન્ડ આઈ કુડ, થઈ ગયું. હા, આના ઉપરથી થોડીક વાતો કરીશ કે તમે સાયકલિંગ કરવા ઈચ્છો અથવા તો રનિંગ કરવા ઈચ્છો એમાં સારું ટાઈમિંગ, તો થોડીક બેઝ બાબતો કહીશ. હા, બીજું કે આ જે સાયકલિંગ છે એનું તમે આખે આખો વ્લોગ જોવા માગતા હોય તો આપણી જે માય પ્લેઝર ચેનલ છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી જોઈ શકો. પૂરું 100 કિલોમીટર 9 મિનિટનો વ્લોગ છે, એ વિડીયો ત્યાં હું આપી દઈશ. તો હા, ઘણી બધી રનિંગ માટે ટિપ્સ છે ચેનલમાં, પ્લેલિસ્ટ છે રનિંગ માટેનું આખું, એને પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, ત્યાંથી જોઈ શકો. બેઝિક વાત કરું તો આઈ થિંક રનિંગ છે અથવા તો સાયકલિંગ છે અથવા તો કોઈ સ્પોર્ટ છે, એ માત્ર ને માત્ર ફિઝિકલ બાબત નથી, ઇટ ઇઝ વન ટાઈપ ઓફ મેન્ટાલિટી. તમારે મનથી પણ થોડુંક પ્રિપેર થવું પડે, એક શોખ રીતે લેવું પડે. આ 100 કિલોમીટરનું સાયકલિંગ છે એ માત્ર શોખના કારણે પૂરું થયું છે. એટલા માટે થોડીક વાતો કહીશ કે તમારો રૂટીન છે, તમારો જે દિવસ છે, આપણો જે દિવસ છે એને એક્ટિવ રાખીએ, શરીર કારણ વગરની વધારાની ઊંઘ છે એ બોડીને ના આપીએ. આપણા બોડીને 7 કલાક કે 6 કલાક કે 8 કલાક કે જે તમે સફિશિયન્ટ ઊંઘ છે, નીંદર છે, એટલી જ લેવી જોઈએ. દિવસ દરમિયાન આપણા બોડીને એક્ટિવ રાખવું જોઈએ ફિઝિકલી અને મેન્ટલી બંને રીતે. સપોઝ માની લો કે ઓફિસમાં હોય કે ઘરે હોય તો નાના નાના જે કામ છે એ બધાને આપણે સોંપતા રહીએ, એને કરતાં આપણે જે આ કામથી જાતે કરીએ તો પણ શરીરમાં ઘણો બધો ફાયદો થતો હોય છે. એટલીસ્ટ એક વખત તમે રનિંગ સ્ટાર્ટ કરવા માગો છો, સાયકલિંગ સ્ટાર્ટ કરવા માગો છો, તો એવું લાગે શરૂઆતના દિવસોમાં કે પગમાં પેઇન ફીલ થાય છે, વોટ એવર જે કંઈ પણ તે, તો એકી સાથે તમે ઘણું બધું દોડી જાઓ એવું કરવું ના જોઈએ. આઈ થિંક સો તમારાથી થતું હોય તમારી એબિલિટી તમને ખબર જ હોય છે, બટ સપોઝ માની લો કે આજે 2 કિલોમીટર 1 કિલોમીટર તમે શરૂઆત કરી સાયકલિંગ કે રનિંગ, તમારા પગમાં કંઈ અસર નથી થઈ, તો પછી તમે બીજા દિવસે 1500 મીટર કે 1.5 કિલોમીટર જેટલો પ્રયત્ન કરો. સાયકલિંગ તમે 4 કિલોમીટર કર્યું અને કંઈ નથી થતું તો 5 માટે ટ્રાય કરો. બટ એવું થાય છે કે 2 કિલોમીટર સાથે પગમાં પેઇન થાય છે તો બીજા દિવસે તમારે 1.5 કિલોમીટર અથવા કિલોમીટર ચલાવવાનું, પછી કંઈ ના થાય તો થોડા દિવસ પછી 1.5 કિલોમીટરને સ્ટેબલ રાખીએ, પછી 1.5 કિલોમીટરની અથવા 1.5 કિલોમીટર રનિંગ અથવા સાયકલિંગનું તમને આદત પડી જાય કે બસ હવે પેઇન નથી થતું, પછી એને વધારી દેવાનું. કહેવાનો મતલબ એવો છે કે જ્યાંથી પેઇન થાય છે, પગમાં દુખાવો થાય છે, ત્યાંથી અટકી જવાનું નથી. જનરલી હું રૂટીનમાં ખોરાકમાં બહુ એટલું બધી ખાસ નહીં, ઘરે જે જમવાનું હોય છે જ, બટ 2-4 મહિના જેવો સમય, કદાચ 3-1 મહિના જેવો સમય થયો છે, સવારે નાસ્તા સાથે પલાળેલા ચણા અને મગ લઉં છું અને ઇવનિંગના 200 કે 300 ml જેટલું દૂધ. આનાથી વિશેષ ખોરાક બીજો કંઈ હું લેતો નથી, તો આવું પણ સાથે સાથે કરવું જોઈએ. તો બસ તમારા રૂટીનમાં રેગ્યુલર એક્સરસાઇઝ ને રાખવી જોઈએ. દિવસમાં સવારે ઉઠીને એટલું બધું રનિંગ ના કરો તો ઠીક છે, તમે તૈયારીના રૂપે કરતા હોય તો હું નથી કહેતો, છતાં પણ સામાન્ય જીવનમાં પણ એટલીસ્ટ મોર્નિંગના ઉઠીને આપણા શરીરને 10 મિનિટ આપવી જોઈએ. આ આપણા માટે બહુ જ ઉપયોગી છે. તો આ એફર્ટને જો હોય તો તમે માય પ્લેઝર ચેનલમાં ચેક કરી શકો. થેન્ક યુ સો મચ.